વાવની પેટા ચૂંટણીની વાત કરતા હોઈએ ત્યારે રાધનપુરની એ ચૂંટણી ચોક્કસથી યાદ કરવી જોઈએ જેમાં એક સાથે 10થી વધારે શંકર ચૂંટણી લડી રહ્યા હતા. આ એક સાથે 10થી વધારે શંકરમાં કોણ કોણ હતા આપણી સાથે વાત કરવા અજય ઉમટ સર છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધન્યવાદ. મને એ જાણવું છે કે એ રાધનપુરની ચૂંટણી કેવી ચૂંટણી હતી કે એક સાથે 10 શંકર હતા અને એ કરવા પાછળનું કારણ શું હતું? એ કરવા પાછળનું કારણ એ હતું કે ત્યારે નરેન્દ્રભાઈ મોદી જે છે ને એ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હતા, એટલે ગુજરાત ભાજપમાં કરતા હરતા સમા હરતાની જવાબદારી એમની જ હતી. અને શંકરસિંહ વાઘેલાએ ખજુરાહો કરી અને ભારતીય જનતા પાર્ટીમાં તોડફોડ કરી હતી, અને તોડફોડ કરી અને કેન્દ્રની જે સરકાર હતી એનાથી ભાજપ સરકારને તોડવા માટે કેન્દ્રની સરકારે તમામ મદદ શંકરસિંહ વાઘેલાને કરી હતી. એટલે શંકરસિંહ વાઘેલા સરકારમાં તો આવી ગયા હતા કોંગ્રેસના ટેકાથી, પરંતુ એ સરકારને ટકાવવા માટે શંકરસિંહ વાઘેલાએ ચૂંટણી જીતવી જરૂરી હતી, કારણ કે ત્યારે એ લોકસભાના સાંસદ હતા. એટલે એમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું અને એમને જે ચૂંટણી લડવાની આવી પેટા ચૂંટણી, તો શંકરસિંહ વાઘેલા માટે એ ડિફિકલ્ટ હતું કે એ ક્યાંથી ચૂંટણી લડે ને જીતે, કારણ કે ગોધરા કે કપડવંજ કે સાબરકાંઠામાં એમને કોઈ સેફ વિસ્તાર દેખાતો નહોતો. એટલે એમણે રાધનપુરની બેઠક જે છે એ ખાલી કરાવી, અને રાધનપુરની જ્યારે બેઠક ખાલી કરાવી ત્યારે શંકરસિંહ વાઘેલા સામે કોને ઉમેદવાર તરીકે રાખવા, એટલે શંકરસિંહ વાઘેલાના નામના શંકરસિંહ વાઘેલા, શંકરસિંહ ઠાકોર, શંકરસિંહ દરબાર એવા 9 ઉમેદવારો બીજા લઈ આવ્યા હતા. પણ ભાજપ અપક્ષ પણ શંકર, પણ મેઇન જે 2 ઉમેદવાર હતા એ શંકરસિંહ વાઘેલા અને શંકર ચૌધરી હતા. અને શંકર ચૌધરી ત્યારે એકદમ યુવાન રાજકારણમાં આવ્યા હતા અને એ એમની પહેલી ચૂંટણી હતી. એટલે શંકર ચૌધરીનું રાજકારણ જે છે ત્યાંથી શરૂ થયું. પણ તમે કહ્યું ને એમ, આ જે છે ને 82,000 ને 49,000, ત્યારે આ 2 વચ્ચેનો તફાવત એ ઓરિજિનલ રાધનપુરની બેઠક, એ પછી નવું સીમાંકન આવ્યું એટલે રાધનપુરના ઘણા બધા ગામડા, અત્યારે મેં તમને શરૂઆતમાં કહ્યું કે વાવમાં ગયા, પણ એ જે બેઠક હતી એમાં ત્યારે ઠાકોરોનું વર્ચસ્વ બહુ હતું. એટલે લવિંગજી ઠાકોર ને એ બધા લોકો છે એમનો પ્રભાવ હતો ત્યાં આગળ, અને શંકરસિંહ વાઘેલા પૂરા હોમવર્ક સાથે ગયા હતા, એટલે એ ચૂંટણી તો જીતી જ ગયા. અને મેં તમને હંમેશા કહું કે પેટા ચૂંટણીમાં સત્તાધારી પક્ષને થોડોક તો ફાયદો મળતો જ હોય છે, કારણ કે વહીવટીતંત્રથી માંડીને બધા સમજતા હોય કે ભાઈ સિટિંગ મુખ્યમંત્રી ચૂંટણી લડી રહ્યા છે. પણ ભાજપે ફાઇટ જબરજસ્ત આપી હતી, પણ અંતે તો ગતવા શંકરસિંહ વાઘેલા જીતી ગયા હતા અને લગભગ 18,000 મતની લીડ હતી. અને શંકરસિંહ વાઘેલાનો એ જે કિસ્સો છે કે એના પછી શંકરસિંહ વાઘેલા સરકારમાં આવ્યા અને સરકાર પણ લાંબો ટાઈમ નહોતી ચાલી ને, એટલું જ નહીં, એ સરકાર જ્યારે ત્રિપાક્ષીય થયો ત્યારે શંકરસિંહ વાઘેલાની પાર્ટીને માત્ર 4 જ બેઠક મળી હતી. એનું કારણ એ કે ગુજરાતના લોકો, અને મેં જોયું છે કે લોકો જે છે ને એ તડજોડ કે તોડફોડની સરકાર જે છે એને સ્વીકારતા નથી. મહારાષ્ટ્રમાં પણ તમે જોયું હશે કે ગત લોકસભામાં ભાજપને એકનાથ શિંદેની શિવસેનાને અને અજિત પવારની એનસીપીને જે નુકસાન થયું એ લોકોની નારાજગી હતી કે અમે મત તમને નહોતો આપ્યો, ભાજપને મત આપ્યો તો લોકોએ, તમે ભાજપને તોડીને પછી હજુરિયા ખજુરિયા કર્યું અને પછી તમે સરકાર બનાવી, એ લોકોને માન્ય નહોતું, કારણ કે લોકો ભાજપની સરકાર ઇચ્છતા હતા. અને એટલે શંકરસિંહ વાઘેલાની સરકારનો પરાજય થયો અને કેશુભાઈ પટેલ ફરી પાછા મુખ્યમંત્રી બન્યા હતા. અને હવે કેશુબાપાનું ફરીથી શરૂ થઈ રહ્યું છે, કેશુબાપાની પુણ્યતિથિ આવી રહી છે. તમને શું લાગે છે રાજનીતિમાં કેશુબાપાનું એ મહત્વ, કારણ કે મેં કેશુબાપાને જીપીપી વખતે જોયા, એ પહેલાં નરેન્દ્રભાઈ આવ્યા પછી મારું પત્રકારત્વની શરૂઆત છે. જીપીપી વખતે જોયા, ફાઇટ કરતા હતા, એ ઉંમરમાં પણ લડતા હતા, પણ એ વખતનું મને બધા પત્રકારો એવું કહે કે ના, કેશુબાપાનું એક અલગ જ રાજ હતું. એ શું હતું, એટલે કેશુબાપાને સમજવા હોય તો? ગુજરાતમાં પટેલ રાજનીતિ જે છે એનું જે પેરાડાઇમ શિફ્ટ આવ્યું એવું હતું કે ચીમનભાઈ પટેલ હતા ત્યાં સુધી પટેલો જે છે એ ચીમનભાઈ પટેલ અને કોંગ્રેસની સાથે જ હતા, પરંતુ કેશુબાપા આવ્યા ત્યારથી કેશુબાપાએ જે આખું સામાજિક સંરચના જે ઘડી, જે માધવસિંહ સોલંકીની ખામ થિયરી જે હતી, એ ખામ થિયરીથી વિપરીત એમણે જે આખી થિયરી રચી એ થિયરી એવી હતી કે પટેલ અને ક્ષત્રિય, એટલે પટેલ એટલે કેશુભાઈ પટેલ અને ક્ષત્રિય એટલે શંકરસિંહ વાઘેલા, એટલે કેશુભાઈ અને શંકરસિંહ એ ભેગા થઈને એવી એક આખી પોલિટિકલ પાર્ટી ઊભી કરી ગુજરાતમાં કે જેમાં એમણે જે મૂળ ગુજરાતના જેને કહી શકાય ને કોળી મતદારો અને ઠાકોર મતદારો એ લોકોને પોતાની પાંખમાં લીધા, એટલે આખી નવી જે છે ને સામાજિક રચના એમણે ઊભી કરી અને એનો એડવાન્ટેજ એમણે
ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મળ્યો. તમે જુઓ કે શરૂઆતમાં ભારતીય જનતા પાર્ટી જે છે પહેલીવાર કોન્સન્ટ્રેટ થયા, પાટીદાર મતદારો જે છે પહેલી વખત કોન્સન્ટ્રેટ થયા ચીમનભાઈ પટેલની વિદાય પછી. ચીમનભાઈ હતા ત્યાં સુધી પાટીદારો જે છે એ મહદ અંશે કોંગ્રેસ અને ચીમનભાઈની તરફેણમાં રહ્યા હતા. પછી ચીમનભાઈની વિદાય પછી તમે જુઓ કે પટેલ મતદારો જે છે એ કેશુભાઈ તરફ ગયા. અને કેશુભાઈએ સૌથી મોટું જે નિર્ણય લીધો, જે ગુજરાતના રાજકારણમાં સૌથી મોટો હતો, કે 8 કિલોમીટરની જમીનનો કાયદો જે છે એ કેશુભાઈએ દૂર કર્યો. અને એ કાયદો એવો હતો કે તમારી જમીન જે છે એનાથી 8 કિલોમીટરના વિસ્તારમાં તમે બીજી ખેતીની જમીન ખરીદી શકો. કેશુભાઈએ કાયદો રદ કર્યો, એને કારણે સૌરાષ્ટ્રના ખેડૂતો, ખાસ કરીને અમરેલી ને ભાવનગરના અને જામનગરના અને રાજકોટના અને કચ્છના જે કણબી પટેલો હતા, એ લોકો સુરત, વલસાડ, નવસારી, ભરૂચ એ બાજુ એ લોકોએ બહુ જ મોટા પ્રમાણમાં જમીનો લીધી અને બે પાંદડે થયા, સરખાઈ આવી એમના શબ્દોમાં કહીએ તો. એટલે એ જે માઇગ્રેશન થયું ને, કારણ કે અહીંયા બેકારી હતી, અહીંયા કિસાનોની સમસ્યા હતી, પણ એ જે સમૃદ્ધ થયા કિસાનો એ ત્યાંથી થયા. અને એ લોકોએ પછી બીજેપીને પોલિટિકલ ફંડિંગ પણ બહુ આપ્યું. એટલે તમે જુઓ સુરત જે છે એ બીજેપી માટે એકદમ જેને કહી શકાય ને બહુ હા હોટ ફેવરિટ હતું. અને તમે અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ અને જિજ્ઞેશ મેવાણીનું જે આંદોલન થયું એમાં ભાજપ જો બચ્યું હોય તો માત્ર ને માત્ર સુરતને કારણે, કારણ કે સુરત સિવાય તો ભાજપ હારેલું હતું. બિલકુલ, અને 2 દિવસ સુરત રહ્યા હતા અને 2 દિવસ સુરત રહીને એમને આખું સૌરાષ્ટ્રને સેટ કર્યું. 77-99 નો જે રેશિયો હતો એમાં 21 માંથી 21 બેઠકો સુરત શહેરની તમામ બેઠકો જે છે એ ભાજપને મળી. એટલા માટે કે ભાજપે કહ્યું આપણે સુરતના પટેલો ભાજપની સાથે રહ્યા. એ આખો જે વરાછા વરાછા જે આખું ડેવલપ થયું છે થેન્ક્સ ટુ કેશુબાપા. એટલે એ જે છે એમનું બહુ મોટું યોગદાન. અને એટલે તમે જુઓ નરેન્દ્રભાઈ અને અમિતભાઈ પણ સુરતને ખાસ સાચવે છે. સી આર પાટીલ પણ સુરત અને નવસારીની બહુ માવજત કરે છે, કારણ કે એ એમનું એકદમ ગઢ છે. પણ કેશુબાપાના દીકરા એવું કહે છે કે ભાઈ કેશુબાપાને જે સન્માન મળવું જોઈએ એ સન્માન મળ્યું નથી. એટલે રાજનીતિમાં વિપક્ષમાં ગયા પછી પાછા પાર્ટીમાં આવવું કે તમારી પાર્ટીના તમારા જ સહયોગી થઈને તમે વિપક્ષમાં જતા રહો. ગોપી એક સવાલનો જવાબ આપો, 10 વર્ષ પછી તમને કેશુબાપા કેમ યાદ આવે છે? રાજનીતિ ક્યારેક એની ચર્ચા કરશું શાંતિથી. પાક્કું, બિલકુલ સર, અમારી સાથે જોડાય તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.